નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન સફર પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને એ મળવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર જે છે એ અવનવા પાકો અને એ પાકોની અંદર એ મિત્રો ઘણી બધી જે છે એ બાબતો આપણને એ ખેડૂત મિત્રો દ્વારા એ નવા નવા જે છે એ અખતરાઓ કરી અને ખેડૂતો માટે એ આપણને તૈયાર કરી અને ખેડૂતો માટે જે છે એ સીધી જે છે એ માહિતી મળતી હોય એવા પ્રયત્નો એ હંમેશા કિસાન સફર ટીમના રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ જે છે એ શિયાળા પાકોની અંદર જે ડુંગળીનું બી તૈયાર કરવું એટલે કે મોગરાનું જે છે વાવેતર કરી અને જે કાળું બી તૈયાર કરવું આ એક કહેવાય એક ઘણો બધો જે છે એ ખેડૂતો માટે એક વિકટ કહી શકાય એવો એક આ પાક છે કે બિયારણ જે છે એ તૈયાર કરવામાં એ ઘણી બધી મહેનત માગી લે છે અને મહેનત કરવા છતાં એની અંદર જેવું જોઈએ એવું બિયારણ ઉત્પન્ન ન થઈ શકે. ત્યારે આ બિયારણો જે છે એ છેલ્લા 14 વર્ષ જે સતત ને સતત એ આ મોગરાનું વાવેતર જે કરે છે, જે ડુંગળીના દડાનું વાવેતર કરે છે અને કાળું બી તૈયાર કરે છે એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છીએ. અને સાથે સાથે અમારા આ વિસ્તારના જે સહકારી ક્ષેત્રે જેનું મોટું નામ છે એવા વિનુભાઈ પાછાણી, અમારા અંબરડી ગામના જે છે એ અહીંના જે છે એ મંત્રી સાહેબ છે, તો એમની પાસેથી પણ જે છે આજે આપણે આ પાકો વિશેની માહિતી મેળવશું. સૌ પ્રથમ જે છે ભાઈનો પરિચય લઈ અને પછી આપણે આગળ વધીએ. તમારું પૂરેપૂરું નામ? દેવચંદભાઈ કલ્યાણભાઈ ગૌદાની, આંબરડી જામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તમારો મોબાઈલ નંબર? 9013-99-620. વિનુભાઈ તમારું પરિચય? મારું નામ વિનુભાઈ પોપટભાઈ પાંચાણી, ગામ આંબરડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. દેવસનભાઈ તમે જે છે એ આ મોગરાનું ડુંગળીના દડાનું કાળું બી જે છે એ તૈયાર કરવાનું જે 14 વર્ષના જે અનુભવના આધારે જે છે એ અમારા ખેડૂત મિત્રોને આજે તમારી પાસેથી એ જાણવાનો પ્રયત્ન કરવાનો છે કે ડુંગળીનું બિયારણ જે છે એ તમે જે તૈયાર કરો છો તો એ આ ડુંગળીનું બિયારણ જે છે એ તૈયાર કરવા માટેના જે બિયારણ ખરીદીથી માંડી અને જે અંત સુધી જે બિયારણ પાકે અને જે પાકે પછી જે છે એને હાંસવવાની જે ક્રિયાઓ છે આ બધી માહિતી તમારે આજે અમને આપવાની છે. તો સૌ પ્રથમ જે છે આ બિયારણ જે છે એ જ્યારે તમે પસંદ કરો છો તો એ પસંદ કેવું કરવું છો? સૌ પ્રથમ તો સાહેબ પહેલાં તો જમીન જે તૈયાર કરવી ને, જમીન એટલી બધી ખેડીને તૈયાર કરવી, જમીનની મલપા વા ડુંગળીની વાવવાનું હોય ને દડો એ પહેલાં ભેજ ના રહેવો છે. હા હા બરાબર છે. ડુંગળી વાવો, દાખલા તરીકે હાંઠીઓ કાઢીને ડુંગળી વાવી છે, જમીનમાં ભેજ છે, ગમે એવો દડો એમાં શું પેલો હશે સારી ક્વોલિટીનો તો એ ઘૂસળું વળશે અને ખડશે અંતે પાકવા ટાઈમે. બરાબર છે. ભેજ સોંપતી વખતે જમીનમાં ભેજ છે એ ડુંગળીને બહુ નડશે. બરાબર. એકદમ હૂકી હોવી જોઈએ, 2-3 વખત ફેરવીને હૂકી નાખવી. ખેડૂત મિત્રો, પહેલી વાત, ડુંગળી જ્યારે તરત ડુંગળીનો જ્યારે દડો તમે વાવવાના હોય ત્યારે ભેજ જે છે એ ઠામુકો ન હોવો જોઈએ, ભેજ જે છે એ ન હોવો જોઈએ. આ પહેલી વાત આપણે શીખવા જેવી. જે કોઈ પણ ખેડૂતે વાવ્યું હશે ને બગડ્યું છે એને પૂછજો, જમીનમાં ભેજ હશે એટલે એને બગડેલું હશે. બરાબર છે. ભેજ નહીં હોય એટલે 100% નહીં બગડે. બરાબર. ત્રીજું કે પસંદગી બીની ગાંઠિયાની કરવી હોય તો એવી કરવી જોઈએ કે એ મેળાની માલપા કોઈ દે સેફ લાગેલો છે કે નહીં. બરાબર. એટલે કે ટૂંકમાં જે હડો જે આવે એ હડો નથી આવેલો ને એ ખાસ જો મેળાની અંદર આખા મેળાની માલપા મેળો પર વેપારીએ કોઈ મેળો સેફ લાગ્યો ને ફેરવી નાખ્યો હોય તો એવો વિશ્વાસ વેપારી હોવો જોઈએ કે આની માલપા સેફ લાગેલો નથી એમ. બરાબર છે. ફેરવી નાખ્યો ને હુકલો હોય તમે એટલે ખેડૂત લેવા જાય મવા એટલે એને કોરું ને સારું જ દેખાતું હોય. બરાબર. પણ જે તે સમયમાં સેફ લાગી ગયો હોય, માથાની એક પાંદડું ઉખડી ગયેલું હોય, એ ગાંઠિયો સોંપાય એટલે એમાં ઘૂસળું વળે અને પાકવાના સમયે એ ખડવા મળે હેઠેથી સફેદ. લાલમાં બહુ પ્રશ્ન નહીં આવે. બરાબર. લાલ છે એ કઠણ જાત છે કે એ તેમને બહુ રોગ ઓછો દેખાવે છે અને પાકે એને ખડવાનો પ્રશ્ન. સફેદને તમારે બી બનાવવું હોય તો એને ખાસ આ બે વસ્તુની કાળજી, જમીનમાં એક તો ભેજનો રહેવો જોઈએ સોંપતી વખતે અને ત્રીજું ગાંઠિયાની પસંદગી કરો તો એટલો બધો વિશ્વાસ હોય વેપારી હોય અને અથવા પોતાની પાસે જો શક્તિ હોય તો થોડું જજો હાશવી રાખવાની, પોતે હાશવી રાખે જાતે એ મોટો ફાયદો થાય. પોતાને ખ્યાલ આવે
કે આ બગડ્યો છે એટલે તરત એ 15 દિવસે ડુંગળી ફેરવી નાખે અને કાઢી નાખે. બરાબર. હવે ડુંગળીનું બિયારણ જે છે એ 1 વીઘા દીઠ જે છે એ કેટલા દડાનું વાવેતર જે છે કરવું જોઈએ, જો વાવેતર જે છે એનો અંતર જે છે કેવી રીતનું રાખવું જોઈએ અને એની જે પદ્ધતિ જે છે એ કેવી રીતની હોય છે? પદ્ધતિ એક તો જો ટપકમાં કરીએ, કાંઈ પહેલું પાણી એને છૂટું આપી દેવું. હા હા બરાબર. તમે દોરીઓ કરો તો 30 ઇંચનો દોરીઓ કરો, એમાં 2 સાહ કરવા. બરાબર. 2 પાળાના પડખામાં. બરાબર. પછી 9 ઇંચનું 2 ગાંઠિયા હોય છે અંતર રાખવું. બરાબર છે. પહેલું પાણ છે એ છૂટું પાડજો જેથી કરીને જમીન બેસી જાય, પોલી ન રહે. બરાબર. પછી એને છોટિયા પાથરી દો, 2 સાહ આવે છે, 1 છોટિયો જોઈએ અને 1 છોટિયો 2 સાહ ને પાહે કાયમ ના મળે. બરાબર છે. એટલે 1 મૂકીને 1 પાટલામાં થઈ ગયો દોર્યો. હા હા. બરાબર. અને એમાં જે આપણે બિયારણનો દર કેટલો જોવે એમ અંદાજે જો મીડિયમ ગાંઠિયો હોય તો 28 થી 30 મણ, ગાંઠિયો મોટો હોય તો 35 થી 40 મણ હોય છે. જેમ ગાંઠિયો મોટો એમ બીજ વધારે, બી વધારે. હા, એમાં જમીનમાં ગાંઠિયો વધારે જાય છે વજન એનો. મીડિયમ ગાંઠિયો હોય તો એમાં વજન ઓછો જમીનમાં જાય છે સોપણમાં. બરાબર. પછી મોટો ગાંઠિયો હોય તો એની 12 ફૂટ નીકળે, 12 એક સાથે 12. હા, 10, 11 ને 12. પછી નાનો હોય તો 8, 9, 10 નીકળે. એટલે ફેર 3-4 નો પડે ને વજન વધારે વયો જાય. બરાબર છે. એટલે મીડિયમ ગાંઠિયો મોટા કરતા જે છે નાનો નહીં ને મોટો નહીં, મોટો નહીં. મીડિયમ ગાંઠિયો લ્યો ને પસંદગી કરો ને એમાં બહુ મજા આવશે. 7-8 ફૂટ જે છે એ નીકળે નક્કી. હા, પાકી. જો આમાં તમે બધામાં જોઈ લેજો. હા હા હા. બરાબર છે. હવે આની અંદર જે છે આનો વાવેતરનો યોગ્ય સમયગાળો, કારણ કે તમે જે છે વર્ષોથી આનું વાવેતર કરો છો, તો એનો યોગ્ય સમયગાળો કયો? 12મા મહિનાની 5 તારીખથી માંડીને 28 તારીખ સુધી. 12મો મહિનો જે એટલે કે શરૂઆત થાય ત્યાંથી તે પૂરો થાય ત્યાં સુધીમાં જે છે એ, હા, એને સોંપી દો. ડિસેમ્બર રાખો. હા, ડિસેમ્બર. જો એને પાસતરા ઝાકળ ઓછા નડે, મેઘરો ઓછો આવે, એટલે મેઘરો અને ઝાકળ આવતા હોય બિંદુ માથે હોય એટલે આ બી બંધાવવાનું નથી. જેટલું લેટ એટલે પાકવાના દિવસો જો તમે વહેલું આવશો તો 4.5 મહિના લે છે, મોડું આવશો 12મા મહિના આવશો તો એ હવા 4 મહિનામાં 15 દિનો ડિફરન્સ પડી જાય એમાં પાકવામાં. તડકા પડવો મળે ને એટલે પાકશે એકદમ. બીમાં નુકસાની ઓછી આવશે, જેટલું આગતરું એટલું બહુ નુકસાની થાય. બરાબર. આની અંદર જે પાયાના ખાતરોની અંદર આપણે વાત કરવામાં આવે તો પાયામાં જે છે એ કયા કયા ખાતરો જે છે એ આપવા જોઈએ? પાયામાં તો અમે તો અત્યારે છે ને આ વર્ષે 20-20-0-13 વીઘે છે એમાં ને 12-13 કિલો કે 15 કિલો સુધી જોતું. બરાબર છે. નાખ્યું હતું પાયા. અને પછી પૂર્તિ ખાતરો તરીકે જે છે કેટલા ડોઝ આપેલા? પૂર્તિ ખાતર તરીકે 19-19 અમે 1 એકરે એટલે માનો ને, હા, 1 એકરે 3 કિલો. બરાબર છે. એકર ને એકરથી વધારે આ છે ને મારા આમાં 4 ખાતા છે. હા હા હા. બરાબર. એટલે કે એનું આપણું જે 19-19-19 જે આવે છે તમે આપણે જે ટપકમાં આપી, હા, ટપકમાં આપી દીધી. બરાબર. હવે મારે ડોઝ દીધા. એક વાત રહી ગઈ, જ્યારે ડુંગળી જે છે એ જ્યારે દડો વાવવામાં આવે છે ત્યારે એને ઉપરથી જે કાપવાની જે પદ્ધતિ છે તો એ તમે કરો છો કે તમે સીધા જ વાવેતર કરો છો? કઈ પદ્ધતિ જે છે સારી એમ? કાપી એને પડે. હા હા. કે ચોમાસું જે વાવેલી હોય અને જેને ઘાવર્યું કે આપણે લાલ અને સફેદ ઋષિફળ અને પંચગંગા, જે ચોમાસામાં વાવ્યું હોય ઋષિફળ જે કે પંચગંગા લાલ ચોમાસામાં એને બી બનાવવું હોય તો એને કાપી એટલા માટે પડે કે એની મળી પર પાણી ફૂલ ભરેલું હોય તાજી ડુંગળી. બરોબર છે. જો એને કાપી નાખો, મેળાના માલને કાપવાની જરૂર નથી, મેળાના માલને કાપવાની જરૂર નથી. 1 વર્ષ દીધા એ ભૂખી તરસી પડી છે. હા, એટલે કે જમીનમાં નાખ્યા ભેગી ફૂટ તરત બહાર આવે, એને કાપવાની જરૂર નથી. એનો પીડિયર જે છે એ ટૂંકમાં સંસવાયેલો જ છે. સંસવાયેલો છે. આ ડુંગળી તાજી હોય ને એટલા માટે જ એને કાપી પડે, ફૂટ ન આવે કોઈ રીતે. સોંપ્યા પછી દહ દે એને પાણી નહીં દેવાનું, એટલે જમીન પાણી ખેંચી લે. કંઈક તમે કાપ્યું એમાં પાણી ઉકાળું એટલે એની ફૂટ હટ આવશે. બરાબર. પણ સોંપીને તરત કાપીને તરત સોંપીને પાય દેજો એટલે ફૂટ નહીં આવે હટ. બરાબર. હવે આને જે છે એ આપણે પિયતની અંદર વાત કરવામાં આવે તો શરૂઆતના પિયત જે છે એ કેવી રીતના હોય છે અને જ્યારે ફૂલ બંધાઈ જાય, જ્યારે આપણે જે મોગરા નીકળી જાય પછી એને પિયતમાં કેવી રીતે શરૂઆત રાખવું પડે? શરૂઆતનું પિયત છે ને એ કાપી અને પેડું મૂકી દેવાનું, એટલે પાણીની મેળાનો માલ હોય ને પાણીની એટલી બધી ભૂખી હોય ને એક જ પાણી એ જમીનના પાળા ઢાંકી દે. બરાબર. ફૂટ ફૂટની એક જ પાણી થઈ જાય. બરાબર. એટલે ઓછામાં ઓછા 12 થી 13 જમણ વ્યા જાય, 13-14 જમણ. હા હા. બરાબર. પછી છે એ પાછું બીજું પાણી દવા દે દેવું, પછી દોરડા દેખાવા મળે પછી એને આવી ઉનાળાની ઋતુ થઈ જાય એટલે 7-6 જમણે પાણી આપવું.
પણ બીસડવા મળે એટલે એને પાણીની તાણ ન પડવા દેવી, ખાસ ધ્યાન, નકર હખલી કેવી છે ને આપણે, બી તો કાળું થઈ જાય પણ એમાં મીજ ન હોય એટલે જર્મિનેશન ઘટે, જે કેવી ને કે 98% જર્મિનેશન નીકળવું જોઈએ, અહીંયા 75% નીકળે, બી કાળું ખૂબ હોય, મીજ ન હોય, મીજ ન હોય બરોબર, એટલે જર્મિનેશન ઘટે એમાં. એટલે ખાસ ખેડૂત મિત્રો આ એક ધ્યાન રાખવાનું કે જ્યારે મોગરા નીકળ્યા પછી જ્યારે બીજ બંધાવવાની શરૂઆત થઈ ગયા પછી એ પાણીની ખેંચ પડવા જ ન દેવી, પોતાને કૂવામાં કેટલું પાણી છે, બોરમાં કેટલું પાણી, એ પ્રમાણે વાવેતર કરાય, વધારાનું વાવેતર કરી નાખે. યા વર્ષના ભાવ બહુ હતા, મારી જેવો કોઈ લાલસુ ખેડૂત હોય તો કાલ મારે હું 20 વીઘાનું કરી નાખું છું. પોતાના કૂવામાં પાણી કેટલું રહેતું હોય, પાણી ઘટતું હોય, પછી છેલ્લે 2 પાણીની તાણી પડે ને તો જર્મિનેશન ઘટી જાય, એટલે બી સાટે ખેડૂત એટલે ઉગાવો પૂરો ન આવે, બી તમને દેખાય કાળું ફૂલ. બરાબર. હવે આ બિયારણની અંદર જે છે એ આપણે વાત કરવામાં આવે તો એની અંદર જે રોગજીવાત માટે જે છે એ તમે કયા કયા પગલાં ભરો છો અને કેવા છંટકાવ એમાં કરવા પડતા, અને ખાસ કરીને જે છે એ જીવાતોની અંદર હવે અંદર જે કઈ કઈ જીવાતો આવે છે અને એના માટે તમે કયા પગલાં ભરો છો? સાહેબ અમે તો શું છે અત્યારે સિલાસાલુ થ્રિપ્સની દવાઓ ને એવું સાટવી છે, એટલે બહુ જોઈએ એવું રિઝલ્ટ ઓછો આ વર્ષમાં, આ વર્ષમાં થ્રિપ્સ બહુ લાગી છે એટલે બહુ મળ્યું નથી. કંઈક નવું જો કાંઈ તમારી પાસે હોય ને કયો તો એના આવતા વર્ષે અમને ફાયદો થાય. નવામાં તો થ્રિપ્સ માટે તો મિત્રો આપણે બધાને ખબર છે કે જે કેમિકલ આધારિત જે ખેતી આપણે જે કરીએ છીએ એની અંદર પ્રોફેનોફોસ છે, ફિપ્રોનિલ છે, બરાબર. વધારે ખેડૂતો જે છે હોય તો એનાથી આગળ જે છે એ સ્પિનોસેટ કે આવી દવાઓનો એ છંટકાવ કરતા હોય છે જે થ્રિપ્સ માટે, બરાબર, અથવા તો બાયો પ્રોડક્ટ ખેડૂત મિત્રો વાપરતા હોય છે. આ સિવાય જે છે એ મિત્રો ખાસ કરીને ડુંગળીના પાકની અંદર આપણે ભાઈ પાસેથી જે એક જાણવાનો પ્રયત્ન કરીએ અને પછી જે છે એ આપણે એની વાત કરીશું. દીપસંગભાઈ મારે એક એ પણ તમને પૂછવું છે કે આ ડુંગળીના પાકની અંદર આ મધમાખી જે છે એની કેટલી ઉપયોગીતા છે અને એ મધમાખી જે છે એ વધારે આવે એના માટે જે છે ખેડૂતોએ કયા પગલાં ભરવા જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને એક તમે થોડીક વાત કરો. મધમાખી ડુંગળીના પાકમાં તો ખાસ મેન ભાવ વધતી હોય તો મધમાખી જ તે, એની માથે આખો ડુંગળીના ઉત્પાદનનો આધાર રહે છે. ગયા વર્ષની વાત કરું તમને કે ફાગણ મહિનાની પૂનમ સુધી શિયાળો પવન વાયો ત્યાં સુધી મધમાખી ન આવી. ગયા વર્ષે સફેદ ડુંગળીના ઉત્પાદનની માલપા હારામ હારું થયું છે તો 7 મણ અને ઘટીને 3 મણ સુધી થયેલું છે ગયા વર્ષનો આંકડો કહો. બરોબર. આ વર્ષનું વાતાવરણ હજી બહુ હજી દેખાતું નથી, પવન આથમણા નો થાય ત્યારે જ મધમાખી બેહે છે અને મેન ફાળો ભજવતી હોય ડુંગળીની બીમાં તો મધમાખી. મોગરો ફૂલવા મળે પછી કોઈ પણ પ્રકારની દવા તમે છાંટો એટલે માખી આવતી. મિત્રો આ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ આની અંદર જે છે કોઈ પણ પ્રકારનું કેમિકલ જે છે એ જ્યારે આ મોગરાઓ જે છે એના જ્યારે ફૂલ તૈયાર થઈ ગયા છે ત્યારે જે છે એ વાપરવાનું નથી. આ દવા વાપર્યા પછી મધમાખી જે છે એ કેટલા દિવસ પછી આવતી હોય છે એ તમારે? ઓછામાં ઓછા 15 દિવસ. એનિમલ પર કોઈ પ્રકારની વાસ ન હોય તો જ મધમાખી આવે, જરા કે વાસ આવતી હોય પેસ્ટિસાઇડ ની એટલે મધમાખી આવતી નથી. મિત્રો આ માટે જે છે આજે આપણે મળવા માટે એ ભાઈને આપણે આવેલા કે ભાઈ મધમાખી જે છે એ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે અને ઉત્પાદનની અંદર પણ જે છે એની અંદર કહેવાય એનો સિંહ ફાળો છે. ત્યારે ખેડૂત મિત્રો જે છે એ હારા મોગરા જોઈ હારા ફૂલ જોઈ અને એનો ઉપર જે છે છંટકાવ સતત જે છે પેસ્ટિસાઇડ અને ફૂગનાશક કરતા હોય છે. હવે એના માટે મિત્રો એ ખાસ કરીને કિસાન સપનની ટીમે હંમેશા જે છે એ આ પ્રયત્નો કરતી રહેલી છે કે આ મધમાખી આપણા ખેતરમાં વધારે આવે, મધમાખી જે છે એને જે છે એ નુકસાન ન થાય અને જે છે એ પાકની અંદર આપણે દવાનો છંટકાવ જે છે આપણે કરવો છે. દાખલા તરીકે અહીંયા આપણે સૂકું વાતાવરણ છે એટલે આપણે બહુ વાંધો આવતો નથી, પણ જે આ ભેજવાળું વાતાવરણ છે અને મોગરાનું વાવેતર કરેલું કરે છે અને એ વિસ્તારની અંદર જે છે એ થ્રિપ્સ માટેના કે એના માટેના જે દવાનો છંટકાવ જે કરે છે તો એની અંદર આપણે જેવું કીધું કે 15 દિવસ સુધી તો ભાઈ આપણે મધમાખી જોવા પણ મળતી નથી, તો એના માટે મિત્રો આમાં જે આપણે કહેવાય કેમિકલનો ઉપયોગ ન કરતા એમાં તમે આપણે જે વાત કરીએ છીએ ને કે થ્રિપ્સ માટે એ મિત્રો ઇપીએન ઇપીએનની આપણે જો તમે ઉપયોગ કરશો ઇપીએન કહેતા એન્ટોમોપેથોજેનિક નેમેટોડ નેમાશક્તિ કે એ જે છે એનું કામ જે છે એ કોઈ પણ પ્રકારની જીવાત હોય એ બધી જ પ્રકારની જીવાતોને જે છે મારવાનું કામ કરે છે અને એને જે છે આ ડ્રીપ હોય તો એની 2.5 વીઘાની અંદર 1 કિલો એ આની આની આપણે શું કે ડ્રીપ સાથે આપી દેવાનું છે, બરાબર, અથવા તો જે ડ્રેન્સિંગ કરી દેવાનું છે જેથી કરીને એ જમીનની અંદર જે છે ડેવલપ થશે, જમીનની અંદર જે જીવાતો જે છે કારણ કે થ્રિપ્સ જે છે એ ક્યાં હોવાની તો કે પાનના આપણા જે કુપાંશવાળા ભાગો ઉપર હોવાની છે, મોગરાની અંદર હોવાની છે, પણ આ થ્રિપ્સ આવે ક્યાંથી?
તો કે એ આવે છે ને ડીમ છે જમીનમાંથી આવવાની, તો એ જમીનની અંદર જે છે એ એના ડીમ એના બસ્સા રહેવાના છે. આ ઈપીએનનું કામ એવું, એની અંદર એક તાકાત રહેલી છે કે એની અંદર જે છે જીવાત તરફ એ આકર્ષાય, જીવાત એના તરફ આકર્ષાય છે અને આ ઈપીએન જે છે એના પેટની અંદર જતી રહેશે. એ થ્રીપ્સ હોય, ઈયળ હોય, કોઈ પણ પ્રકારની જીવાત હોય એના પેટની અંદર જાય અને એની અંદર જે છે એનો એના જે રંધ્રો છે એના જે આંખ કાન નાક ગુદા આ દ્વારા એના દ્વારો એના અંદર પ્રવેશી જશે અને ત્યાં એ જે છે એને હોસ્ટ તરીકે ઉપયોગ કરશે, એનો એ ખોરાક તરીકે ઉપયોગ કરશે અને એનો જ એને એ મારવાનું કામ જે છે એ કરશે. સર અને આપ્યા પછી કેટલા દિવસે આ કામ કરવા મળે છે? આપ્યા પછી એ 24 કલાકથી 48 કલાકની અંદર કામ કરવાની એની શરૂઆત કરી દેશે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો એ ધ્યાન એ રાખવાનું છે કે આ જયારે આપો ત્યારે ભેજ જે છે એ ખાસ કરીને તમારે એને જાળવી રાખવો જોઈએ. જમીનમાં 30% જેવો ભેજ એ આપ્યા પછી 10 દિવસ તો જાળવી જ રાખવો જરૂરી છે, બરોબર? હા. અને એ આપ્યા પછી ખાતર જે આપણે રાસાયણિક ખાતરો જે આપણે કહેતા હોય તો રાસાયણિક ખાતરો 10 દિવસ પહેલા નહીં અને 10 દિવસ પછી નહીં, આજુબાજુ ન દેવા. એ જે છે એ આપવાનો નથી, કારણ તો કે આ જીવતા જીવડા છે. અને આને તમે આને આપી દીધા પછી જમીનની અંદર જે છે એને આપણે ઈપીએન જે છે એ આપી દીધા પછી એની કામગીરી જે છે એ તમને 10 થી 12 દિવસે એ તમારા અંદર જે છે કદાચ જે છે જીવાત જોવા પણ મળે તો એ જીવાત જે છે એનાથી મરી જશે, બરાબર? એને જે છે એની કામગીરી કરશે. અત્યારે જે છે આપણે જે કહીએ ને કે ભાઈ આ ઈપીએન જે છે એને આ આવડું આ સારામાં સારું કામ જે છે એ કરી શકે, એટલે હજી આને આ પાકવાના દિવસો ઓછામાં ઓછા 35 દિવસ ગણાય. હા હા હા. કદાચ તમે જે છે એને ઉપર છંટકાવ કરો તો એ જીવતા જીવડા છે, જેટલી જીવાત હોય એક વખત જે આપશો તો એ મરી જશે. પણ એનો છંટકાવ સાંજના સમયે કરવાનો રહે, 3 વાગ્યા 4 વાગ્યા પછી, જેથી કરીને આખો દિવસ જે છે એના ઉપર આખી રાત જે છે એ રહે તો એની કામગીરી કરે, જે હોય એ મારે. પણ એને જમીનમાં આપણે આપીએ તો એ લાંબા ગાળાનું આપણે રિઝલ્ટ મળે. બીજી વાત, જમીનની અંદર જે છે એ ઈપીએન જે ફૂગ નથી મારતું, પણ જે છે એ ફૂગનો પણ હાખલીનો જે આપણે વાત કરી કે હાખલીનો પણ પ્રશ્ન રહેતો હોય છે, તો એના માટે મિત્રો અમૃત જે આવે છે આપણે દીપસનભાઈ કે અમૃત જે છે એની અંદર તમામ પ્રકારના બેક્ટેરિયાઓ જે ટાઇકોડરમાં છે, બેવડિયા છે, સુડોમોના છે, મેટારેજિયમ છે, બેસેલિસ થુરેન્સિસ છે, આ જીવાત માટેના બેક્ટેરિયાઓ બેવરિયા અને એની અંદર જે છે એ આપણે કહેવી કે બેસેલિસ થુરેન્સિસ છે. ફૂગ મારવા માટે જે છે એની અંદર ટાઇકોડરમાં અને એની અંદર સુડોમોના છે. જમીનની અંદર જે કાંઈ જીવાતું હોય તો એના માટે મેટારેજિયમ છે, બરાબર? અને સાથે સાથે જે છે એની અંદર તમામ પ્રકારના જે આપણે કહીએ ને જે ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વો જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ સિવાય આપણા જે ઝીંક, ફેરસ, લોહ, મેગ્નેશિયમ, બોરોન, જસત, મોલિબ્ડિયમ, કોપર, સલ્ફર, આ જે ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વો છે તો એને પણ ફિક્સિંગ કરતા બેક્ટેરિયાઓ છે કે જે હવામાંથી જે છે એને આ બેક્ટેરિયાઓ જે છે એ નાઇટ્રોજન જે કહેવાય ને કે જે જરૂરી પોષક તત્વો એને હવામાંથી લઈ અને એને ફિક્સ કરીને છોડીને આપશે, જેથી કરીને આ છોડની અંદર જે છે એનો જે દાણો જે છે એ કોઈ પણ પાક હોય એનો દાણો જે છે એ મજબૂત બનાવે, પોષક તત્વો એને જરૂરિયાત જે છે એ એની પૂરી કરશે. આ સિવાય તમે એને ડ્રીપમાં અંદર આપો તો એને મલ્ટીપ્લાય પણ થઈ શકવાના છે, કારણ કે આ બેક્ટેરિયાઓ છે. એને જે છે 1 લિટર અમૃત લીધા પછી એની સાથે જે છે 1 કિલો ગોળ નાખવાનો, 24 કલાક જે છે એને 200 લિટર પાણીના અંદર પડાળું રાખવાનું અને પછી ડ્રીપમાં ચડાવી દેવાનું, બરાબર? જેથી કરીને જમીનની અંદર આપશો તો એમાં એની અંદર હાઈવર માઇક્રોરાઇઝા છે, જે માઇક્રોરાઇઝા જે છે એનું શું કામ છે આપણે બધાને ખબર છે કે કૃત્રિમ મૂળ ઉત્પન્ન કરી અને છોડને જે છે એ ખોરાક એના સુધી પોગડવાની કામગીરી કરશે, જેથી કરીને એ છોડ જે છે આપણો પીળો પડતો હોય તો એ 7th દિવસે જે છે લીલો થશે. જે પોષક તત્વોની જે ઉણપ છે એ જમીનની અંદર આપણા જમીનમાં જે આપણા ખાતરો આપેલા હોય કે જે કાંઈ પોષક તત્વો પડ્યા છે એ છોડને લભ્ય સ્વરૂપની અંદર ફેરવીને કામગીરી કરશે. તો અમૃત જે છે એ કોઈ પણ પ્રકારની જે છે મધમાખીને આડઅસર કરશે નહીં, ઈપીએન પણ જે છે કોઈ પણ પ્રકારની આડઅસર કરશે નહીં, એમાં કોઈ કેમિકલની વાસ નથી, એમાં કેમિકલ જ નથી, જીવતા જીવડા છે, એટલે એ જે છે આની અંદર કોઈ સુગંધ નથી આવવાની, કોઈ જે છે દુર્ગંધ નથી આવવાની. છોડને જે છે એ કોઈ મધમાખી જે છે એને કોઈ જાતનું નુકસાન કરતી નથી, જે કહેવાય ને કે જે મિત્ર જીવાતો છે એને કોઈ જાતનું નુકસાન કરતી નથી, બાકી એ તમામ પ્રકારની જીવાતો હોય અને તમામ પ્રકારમાં એનું કામ કરી શકાય. આ સિવાય મિત્રો આપણો જે દૂધ અને ગોળનો ઉપયોગ કરીએ, દૂધ જે છે એ 250 ml અને 100 ગ્રામ ગોળ, આનો છંટકાવ જે છે એ તમે 10 દિવસના ગાળે જે છે 2 વખત જે છે આની અંદર તો તમે કરી દેશો તો પણ જે છે એ મધમાખી તમારા પ્રમાણ ઓલાની અંદર પુષ્કળ પ્રમાણમાં આવશે, બરાબર? હવે જે છે એ જ્યારે પછી જે છે આપણે હમણાં જે છે એ વાત કરીએ તો અત્યારે આવડ્યા વાત થઈ, પણ જ્યારે આપણા પાકો આપણે જ્યારે વાવીએ ત્યારે પિંજર પાક તરીકે જે શેરડા ફરતો જે આપણે પાક વાવીએ છીએ તો એની અંદર જે છે જ્યાં મધમાખી વધારે બેસતી હોય એવો પાક,
દાખલા તરીકે જે છે એ આપણો ધાણા છે, પછી જે છે એ આપણા અજમા છે, વરિયાળી છે, કે એની અંદર જે છે મધમાખી વધારે, તો એનો ઉપયોગ જે છે એ સેઢા આપણા જે છે એકાદો જે છે એ આવો સાસ કરવામાં આવે તો પણ મધમાખી સારામાં સારી રીતે આપણે બેસી શકે છે. તો આ વાત જે છે એ આ મધમાખીમાં આપણે લાગુ કરી શકીએ. આ સિવાય આ મોગરાની અંદર જે છે એ આપણે બીજી વાત જે છે એ કરવામાં આવે તો આપણું આ અત્યારે જે હાલની પરિસ્થિતિની અંદર જે ગુંદરિયાનો પ્રશ્ન આવે છે તો એના માટે આપણે શું કરવું જોઈએ? ગુંદરિયાનો પ્રશ્ન સાહેબ જો કોઈ કેમિકલથી કાંઈ ફેરફાર નથી થતો. વાતાવરણ એક માખી આવશે તો જ એ ગુંદરિયું ખેંચી લેશે, માથેથી સૂઈ લેશે, તો જ એનો ઉકેલ છે. બાકી કોઈ દવાના ઉકેલથી ના ગુંદરિયું જાય. આ એક ખાસ જો અથવા જેવી આ હતી કે ખેડૂત મિત્રો ક્યાં ખર્ચ ખાઈ જાય છે, થાપ ખાઈ જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ભાઈ મારે એ આ વરિયાળીની અંદર પણ આ પ્રશ્ન, તો આ મારે આવું આવ્યું છે. તો મિત્રો તમારે જે છે એના માટેનો વિકલ્પ એ મધમાખી જ છે, બરાબર. એના માટે કોઈ દવાઓ બજારમાંથી લાવી અને વાપરવાની કોઈ જરૂર નથી. જો આ જો આ છે ને જો આમ આમ મોતી ગળે આ બધા તબકે છે ને બિંદુ, જો આ મોતી ગળે એ મધમાખી સૂઈ જાય ને તો 100% બી સડશે, નકર બી નહીં સડે, બરોબર. એ હખલી થઈ જાય. તમે અત્યારે આ મોગરો છે આમ કરી આમ કરશો એટલે જો આ તમને આમાં દેખાય તબકે, જો આ બરોબર આ તબકે છે. આ છે ને આ બિંદુ ન હોય ને આનો ઉકેલ કાં કુદરતી કુદરત સહકાર તમને આપે અથવા માખી આવે, બરોબર. આને માટે મોટા મોટું ઉત્પાદન તો જ સારું આવે. બાકી હવે આ મોગરાઓ જે છે એ તૈયાર થઈ ગયા તો એ કેવી રીતના જે છે ખેડૂતોને જો એને આને 2-3 વખત લણવા પડે. લણવા પડે એટલે પાછળ જો હજી જે નાની દોડી દેખાય છે ને આ બધી, આ બહુ મોઢી નીકળશે. આ પેલા આ પહેલા પાક છે, એટલે આ બે ને અંતર 10-12 દિવસ નું લણવાનું રહે. 2 વખત લણવો પડે, પેલો પાક બધો લણી નાખો, પછી એને આસો ઓછો હુકવો પડે. અને જો ઢગલો થઈ જાય ને મોગરો કાળો થઈ જાય, દાબે જાય તો બી ખોટું પડી જાય. બી કાળું તો ખરું, કાળું બી તમને ખબર નહીં પડે કે આ કેવું છે, પણ એમાં ખોટું પડી જાય. ગરમી એકવાર લાગી જાય એટલે જર્મિનેશન ઉયું જાય 100%. ખેડૂત મિત્રો આ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે મોગરો તમે લણો જ્યારે લણાઈ ગયા પછી એનો ઢગલો નથી કરવાનો. હા આશા છે એને પોળા રોજ 2 વખત પગ ફેરવી અને એકદમ હુકાઈ જાય એ જ પ્રયત્ન કરવાનો, બરાબર છે. પછી સાયે નહીં હુકવી, સાયે હુકવશો તો હુકાય નહીં. આમાં આમાં એટલું પાણી ભર્યું હોય એટલું બધું, એટલે તમારે હુકવું પડે તડકે જ તે. તડકે હુકવામાં કાંઈ તકલીફ નહીં થાય, પણ એ બાટી ન જવો જોઈએ ટૂંકમાં, બરાબર છે. બાટી ગયો એટલે જર્મિનેશન થઈ ગયું. બી તમને કાળું તમને ખબર ન પડે કે આ બી કાળું છે. હું કહું તમને કે નવું બી છે મારું કાળું છે, પણ એમાં ઢગલો થઈ ગયો ને હેઠે બાટી ગયેલું હોય તમારો ઉગાવો પૂરો નહીં થવાનો, બરાબર. હવે બીજું મારે એ પૂછવું છે કે આ બિયારણ જે છે એ આપણી પાસે કાઢવાનું કેવી રીતનું હોય છે? તમે થ્રેસર દ્વારા કાઢો? અમે અત્યારે થ્રેસર દ્વારા જે ફૂંકણી આવે એના દ્વારા નીકળે છે અને સારું એવું. પછી બાકી રે તો એને મેં આપણો સાલુ અલર છે એમાં 2 સાણાનું પ્રોસેસ કરેલી છે, એમાં નાખો એટલે ડબલ જાળ્યું છે એટલે સાળાની બહાર નીકળી જાય અને જીવણું હોય વાંહે પછાટે ઉડી જાય. એ સિવાય હવે જ્યારે તમારી પાસે કાળું બી તૈયાર થઈ ગયું છે તો એ કાળું બી તૈયાર થઈ ગયું પછી પણ એનો સંગ્રહ કેવી રીતનો કરવાનો એ પણ એક મહત્વની વાત છે. ખળું એ અમારા મિત્રોને તમે ખળું લેવાય જાય તમારું બી તૈયાર થઈ ગયું એટલે એક તો એના પહેલા ખૂબ હુકવી નાખવાનું. હા હા બરાબર, હુકવી અને સવારે ટાડો પર હોય ત્યારે એને ભેવું કરવાનું એટલે હવારનો ઝાકળ ન માથે આવે અને ઠંડુ થઈ જાય. પેલા આપણા ગઢિયા ઘઉં ટાઢા કરીને ભરતા હતા, બરાબર. ઠંડુ થઈ જાય પ્લાસ્ટિકની બેગ એટલે પારદર્શક જે પ્લાસ્ટિક આવે એમાં 20 કિલોનું પેકિંગ લો કે તમે 30 કિલોનું લો કે અથવા 10 કિલોનું જે પસંદગી ખેડૂતની, બરાબર. એની માલપા ભરી અને લોક પેક કરી દેવાની, એને હવા કાઢીને લોક પેક કરી અને પછી જે બીજી ઠેલી પ્લાસ્ટિકની આવે છે સાદરી આપણે ખાતર ભરવા ખાતરની એની માલપા મૂકીને પેક કરી દેવાની અને પાણીના 90 હેઠે મૂકો તો એમ પાણી ન જવું જોઈએ એટલે પેક કરવાની અને એ પેક કરીને તમે પટારામાં બુંગળ પાથરી અને પટારામાં નાખી દો. બીજા વર્ષે આવો તો એમાં 80% જર્મિનેશન નીકળે. પણ જો પ્લાસ્ટિક પેકિંગ કરીને તમે ઘરમાં રાખો ને 6 માસ આખું હવા ખાય ઠંડો ભેજ ખાઈ જાય એટલે એમાં જર્મિનેશન ઘટી જાય. બી કાળું હોય એમાં કાંઈ ખબર નહીં પડે, ઉગે ઉગી જાય બધું, ઉગીને પછી બળવા મળશે અને ત્યારે ખેડૂતને એમ થાય કે આ જૂનું હતું એમ, બરાબર. હવે તમે જે છે એ છેલ્લા 14 વર્ષથી આનું વાવેતર કરો છો
તો દર વર્ષે કેટલું વાવેતર હોય છે અને આ વર્ષે તમારી પાસે કેટલું વાવેતર છે? દર વર્ષે છે 8-10 વીઘાનું હોય. આ વર્ષે 18 વીઘાનું છે. 18 વીઘાનું? હા, 18 વીઘાનું. તમે કઈ કઈ? આગલા વર્ષે અમારે થોડું વધારે હતું, લાલનું હતું એટલે બીજું. હા હા હા. અને આ વર્ષે અહીંયા 18 વીઘાનું આ સફેદ છે બધું. હા હા, બરાબર. અને લાલ મેં વાવ્યું છે એ અહીંથી 60 કિલોમીટર દામનગરની બાજુમાં કણકોટ ગામ છે. ત્યાં છે આવડો કાળુબી તો લાલ પંચગંગા. બરોબર. પંચગંગા જે લાલ આવે ને એ છે ગાવરિયું. બરોબર. આ સિવાય જે છે એ આ ડુંગળીના પાકની અંદર અને ખાસ કરીને મોગરાની અંદર ખેડૂતોએ વિશેષ કાળજી રાખવાની હોય કોઈ બાબતોની કંઈ રહી ગઈ હોય તો એ અમારા મિત્રોને કહો. બસ કાંઈ નહીં, અવારનવાર જો ભાઈ કારખાનાનો માલિક સવારમાં રોજ શટર ઉગાડીને કારખાને જાય. ખેતીનો ખેડૂત સવારે ઉઠીને એમાં આટો મારે તો એને રોજ જોવા મળે, એનિમલ પર જેવા જ છે કે કાંઈ પણ છે. હા હા હા. એ પણ કે ભાઈજાને કે તું આ કરી વળજે ફોનમાં તો આ વસ્તુ નહીં થાય. ખેડૂત મિત્રો, આ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ જેમ દુકાનદાર જે છે એ પોતાનું શટર ખોલે છે અને સવારે જે છે એના બિઝનેસ ઉપર જાય છે, એમ ખેડૂત જે છે એ એનો પોતાનો વ્યવસાય છે તો એના માટે જે છે એને દરરોજ એક આંટો મારવો પડશે. ફરજિયાત. બરોબર. નવરો હોય તો બેઠા એમ જોવે માલપા હું આવ્યું છે, હું જીવા જ છે, હું દવા છાંટવી પડે એમ છે, પોતાને ખબર ન હોય બે જણાને પૂછશે એટલે ખ્યાલ આવશે. પણ ઘરે ઓટિયા બે રહે અને ભાઈજાને ફોન કરશે તું પાણી વાળ લેજે, પસાટે ક્યારો કોરો રહે તો એ હુકાઈ જાય મોગરો હોતે. સરસ મજાની વાત છે એ આપને ભાઈ દ્વારા જે છે એ દીપસિંહભાઈ દ્વારા જાણવા મળી. દીપસિંહભાઈ તમે પણ દેવસનભાઈ તમે હારવાર જે છે એ આ વર્ષે એ ગાય આધારિત ખેતીથી પણ જે છે આની અંદર ટ્રીટમેન્ટ કરી છે તો એ કેટલા અંશે જે છે સફળ? મને થોડુંક સારું લાગે છે. અમે બે ભાઈ બેઠા હતા, વેણુભાઈને બે, અને વાત થઈ કે પોટાશના ભાવ જે 700 હતા એના સીધા 1400 થઈ જાય. એનિમલ પર પોટાશ ને સલ્ફર મેન મોગરામાં પોટાશ તમે નાખો એટલે બીજ એનું મીંજ વધારે બંધાય એટલે વજન સારો થાય પૂરું બી, અને સલ્ફર છે એકદમ વાન મારે. એટલે ભાઈ પોટાશની વાત થઈ, પોટાશ તો બહુ મોંઘો થઈ ગયો, શું કરવું? મોરબીની વાત આંકડા બહુ પોટાશ ભરપૂર હોય. એમે બી હાજર બેઠા હતા વાતે આંકડા બહુ, મેં કહું હા તો કેરબો એક પડ્યો છે એટલે મેં આજો એટલે છેટે સફેદ કેરબો દેખાય 2000 લીટરનો. એમાં બીજા દિવસ સવારમાં આવી અને લગભગ 4 ગાંડે આંકડો આ શેઢે હતો ને બધો કાપી લીધો, નાના નાના બટકા કરી નાખ્યા. એમાં એક ટીપડું એટલે 200 લીટર ખાટી સાય નાખી અને 150 જેવું ગળું ગૌમૂત્ર નાખ્યું ને 15 દિવસ રહેવા દીધું ને એને 2 વખત આવા મેં ડોઝ ચડાવી દીધો એનો અને અત્યારે બીજું એ ભરેલું છે અને એ 3 દિવસ ભરેલું એને 4-5 દિવસ ને ત્યાં હડી જશે આવો. બરાબર. ચડાવી દઈશું એને, એનાથી ફાયદો થશે. ફાયદો ઘણો દેખાય ને, ફાયદો દેખાય છે અત્યારે સીધો. મિત્રો આજે છે એ આપણી જે કીધી ને કે ભાઈ થોડી ઘણી જે છે એ શરૂઆત જે છે એ તરફ જે છે એ ખેડૂતોએ વળવું પડશે, એમાં જે છે એ ઘણો બધો ખર્ચ ઘટી જશે. આપણે 5 પોણી અર્કની વાત કરીએ છીએ, 10 પોણી અર્કની વાત મિત્રો કરીએ છીએ, આનો છંટકાવ તમે કરી શકશો. એ તમારે મધમાખીને કોઈ નડવાની નથી, જીવામૃતનો છંટકાવ કરી શકશો. આપણી કહેવાય જે ગાંગડા હિંગ છે આનો ઉપયોગ કરી શકશો. ગાય આધારથી ખેતીથી આપણે જે કાંઈ છંટકાવ કરીએ એ આની અંદર મધમાખીને કોઈ જાતનું નુકસાન કરવાનું નથી. સાહેબ એક બીજું છે એક પ્રશ્ન. હા બોલો બોલો. સૌરાષ્ટ્રના ખેડૂતો આજે ડુંગળીના 2 વર્ષથી બીના ભાવ બહુ છે. એટલે ઘણા સૌરાષ્ટ્રમાં ખેડૂતો આવવા મળ્યા, મોગરા બહુ આવવા મળ્યા. હા બરાબર. આના માટે જો સરકાર છે આનું બેન્ડ ઉઠાવે બહાર જવા માટે, અત્યારે મેં એવું જાણ્યું હતું બહાર મોકલવાની અમારે વાત થઈ બી તો કે ડુંગળીના બી માથે બેન્ડ છે એમ, જો આ બેન્ડ ઉઠાવે અને આ બી બહાર જવા દે તો સૌરાષ્ટ્રના ખેડૂતને મોટો ફાયદો થઈ કેમ છે. બરાબર છે. આપણે કિસાન સફરના માધ્યમથી જે છે એ સરકાર સુધી પણ વાત જે છે એ પોગે એના માટેના એ પ્રયત્નો ખેડૂતોના આગેવાનો સુધી વાત જે છે એ ખેડૂતો જરૂર આના માટે જરૂર ખાસ પુગાડો. બરાબર. અને એ બહુ મોટો સૌરાષ્ટ્રના ખેડૂતને ફાયદો થાય, મોટા ભાગનું વાવેતર એ આપણા સૌરાષ્ટ્રની અંદર ડુંગળીનું થતું હોય છે. સાથે સાથે આપણી સાથે એ આપણા મંડળીના પ્રમુખ અને અમે મંડળીના મંત્રી સાહેબ અને અમને સતત માર્ગદર્શન જ્યારે જરૂર પડે ત્યારે અમારી સાથે રહી અને કામ કરતા હોય. હવે મંત્રી સાહેબ તમને જે છે અમારે એક એ પ્રશ્ન પૂછવો છે કે આ અમે કિસાન સફરની ટીમ જે કામ કરે છે એને તમે તમારા શબ્દોમાં કહો કે ભાઈ આ કેવું કામ છે, કરવા જેવું છે કે નહીં? નાકન બંધ કરી દીધી. ના ભાઈ ના, કિસાન સફરના વિડીયો હું નિયમિત જોઉં છું અને મને ખરેખર ગૌરવ થાય છે કે સરકારશ્રીના કૃષિ વિભાગમાં આવા હોશિયાર અને એક ધગજ ધરાવતા નવયુવાનો કેવી ફરજ બજાવે છે, ખરેખર ગૌરવ થાય છે. આપણે જોઈએ છીએ કે સરકારી ડિપાર્ટમેન્ટમાં ઘણા બધા ડિપાર્ટમેન્ટો છે નોકરી કરતા પણ ખાલી કરવા ખાતર, પણ આ કિસાન સફરના માધ્યમથી
ખેડૂતો સુધી જે નવી નવી વાત, નવી નવી ટેકનોલોજી, નવી ખેતીની પદ્ધતિ એ પહોંચાડવાનું જે કામ કરે છે એ કાબિલેદાદ છે. નગર આ એમની ફરજમાં નથી આવતું. એમને સરકારમાંથી કોઈ ફોર્સ પણ કરી કે એમને કે તમે આ વિડીયો ઉતારો અને તમે ખેડૂતોને માહિતી આપો, પણ ખરેખર ગૌરવ લેવા જેવી વાત છે. અને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે કે તમે આવું કામ કરો છો, ખેડૂતોને માર્ગદર્શન આપો છો. અત્યારના પરિસ્થિતિમાં આપણે જોઈએ છીએ કે તો ખેડૂતો, મોટાભાગના ખેડૂતો, જે હોશિયાર ખેડૂતો છે એની હું વાત નથી કરતો, પણ મોટાભાગના ખેડૂતો છે દેખાદેખીની ખેતી કરે છે. ઉત્પાદન ખર્ચનો કોઈ હિસાબ નથી કરતું કે હું દાખલા તરીકે આ ભાઈ દેવસનભાઈએ ડુંગળી આ વાવ્યું છે, એમાં બીજાનું જોઈને જો એક ખર્ચ કરશે તો સરવાળે એને કાંઈ નહીં વધે. તો આજની પરિસ્થિતિમાં કોઈ પણ પાક લ્યો, બાજુવાળાએ શું કર્યું, કઈ દવા છાંટી અને કયું બિયારણ વાવ્યું, એ ખેડૂતો એના અનુભવમાંથી કાંઈ નથી શીખતો, પણ બીજો શું કરે છે એના ઉપરથી પોતાની ખેતી કરતો હોય છે અને સરવાળે નુકસાની પામતો હોય છે. પણ જે મોરિયા સાહેબની જે પ્રયત્નો છે કે નવા નવા વિષયો લઈ, નવી નવી ટેકનોલોજીઓ, નવા નવા ઓર્ગેનિક ખાતર દવા એની વિશે જે વિસ્તૃત જાણકારી આપે છે એને અપનાવવી જોઈએ. આજનો ખેડૂત જો છેલ્લા સાલ બાપ દાદા વખતની ખેતી કરશે તો સરવાળે એનું ગુમાવવાનું છે, કાંઈ નહીં મળે. પણ જો નવી ટેકનોલોજી અપનાવશે, કારણ કે આજનો આ વિજ્ઞાનનો યુગ છે, ખેતી ક્ષેત્રે નવા નવા સંશોધનો થઈ રહ્યા છે, નવા નવા બિયારણો આવી રહ્યા છે, નવી નવી ટેકનોલોજીઓ, નવા નવા ફાર્મિકેલેશનના સાધનો આવી રહ્યા છે, એનો જો સમજણપૂર્વકનો ઉપયોગ કરશે તો ચોક્કસ ખેતી છે આજની ખેતી ફાયદાકારક છે. જેટલું ઉત્પાદન ખર્ચ ઓછું અને ઉત્પાદન વધારે એટલો જ ખેડૂતોને ફાયદો થવાનો છે. જો તમે ઉત્પાદન વધારશો પણ સાથોસાથ જો ઉત્પાદન ખર્ચ પણ વધારશો તો સરવાળો તમારે ગુમાવવાનું છે, કાંઈ નથી મળવાનું, તમારી મહેનત જ. પણ ઉત્પાદન ખર્ચ ઘટાડી અને ઉત્પાદન વધારો એમાં જ ફાયદો છે. અને ઉત્પાદન ખર્ચ કેમ ઘટે એના માટેના પ્રયત્નો છે મોળિયા સાહેબ કરે છે કે ભાઈ તમે આ બાબતે અપનાવો, ઓર્ગેનિક ખેતી અપનાવો કે જેમાં બહુ ઓછું આર્થિક રોકાણ થાય છે અને ઉત્પાદન વધે છે. એટલે આ માટે મોળિયા સાહેબની કિસાન સફરની ટીમને લાખ લાખ અભિનંદન. અને હું તો દરેક સહકારી મંડળીઓને પણ વિનંતી કરું છું કે પોતાની સાધારણ સભાઓમાં ખેડૂતોની વિશાળ હાજરી હોય ત્યારે આવા તજજ્ઞોને બોલાવી અને એમને પૂરતો સમય આપવો જોઈએ. કારણ કે આપણે જનરલી એવો કે કોઈ પણ સરકારી ફંક્શન હોય તો નેતાઓના ભાગમાં સમય આવતો હોય, આવા જે જાણકાર માણસો છે એના ભાગે તો ખાલી 2-5 મિનિટનો સમય આવતો હોય, પણ આવા જે તજજ્ઞો છે એને પૂરતો સમય આપો અને ખાસ આવી શિબિરો કરો તો ખેડૂતોને વિસ્તૃત માહિતી મળશે, નવી જાણકારી મળશે, કંઈક પોતાના ખેતરમાં નવું કરવાનું, કંઈક પોતાને કંઈક ધગજ થશે. તો આ બાબતે પણ દરેકે નોંધ લેવી જોઈએ. અને ફરીવાર મોળિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે તમારા પ્રયત્નો ચાલુ રાખજો, અમે તમારી સાથે છીએ. અને તમારાથી આજની આ યુગમાં, આ વૈજ્ઞાનિક યુગમાં નવી ટેકનોલોજી, નવી જાણકારી જે આપો છો એ આપતા રહેજો. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વિનુભાઈ. અમારો જે છે એ ખૂબ ખૂબ કહેવાય કે તમારી પાસેથી સતત જે છે એ કામ કરવાની પ્રેરણા, એ મિત્રો જ્યારે અમે ક્રોપ કટિંગ કરતા ત્યારની જે છે એમની પાસેથી એક જે સમય કીધો એના કરતાં અમારથી 1.5 કલાક વહેલા આવી ગયા હોય અને છેલ્લે જે છે એ છેલ્લે અમને જ્યારે વળાવીને પછી જાય, આવું કામ કરવાની એ કહેવાય ને એક ટેકનિક, એ અમને સહકારી ક્ષેત્ર પાસેથી જે છે જાણવા મળી છે. અમે તમારો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે તમારામાંથી અમે આ શીખી અને ખેડૂતો સુધી પહોંચવાનો આ પ્રયત્ન કર્યો છે. હવે આપણે દેવસનભાઈ પાસેથી જાણીએ કે દેવસનભાઈ તમે કિસાન સફરને શું કહો છો? અરે સાહેબ, આમાં તો હું કાયમના માટે જોઉં છું, મને કાયમ નવું નવું સાંભળવા મળે. તમને વર્ષથી પહેલાં તળાજાનું ઓલા સિંહોરનું શાકવાડી છે ત્યાંથી તમારો વિડીયો હતો અને જે બાફીઓ રોપની માલપા લાગતો હતો એ બાફિયાના એ ભાઈ પરસોત્તમભાઈને અમે પૂછ્યું, પછી એનો નંબર હતો એટલે તમારો વિડીયો હતો એનો પૂછ્યા પછી દવા એને મને ભાવનગરથી સિંધીથી લાવ્યો હતો અને એથી મને ફાયદો. એટલે તમારા વિડીયોથી ઘણા ખેડૂતોને ફાયદો છે અને અવારનવાર જેટલા ખેડૂત જોતા હોય છે એ 5% અપનાવશે તો ઘણો મોટો ફાયદો થશે આવતા વર્ષોમાં. સરસ મજાની વાત જે છે એ મિત્રો આપણને એ દેવસનભાઈ પાસેથી પણ જાણવા મળે. મિત્રો, અમારા હંમેશા આવા પ્રયત્નો રહેલા છે કે ખેડૂત જે છે એને કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, અને ખેતી ખર્ચ જે છે એ આપણો ઘટાડવા માટેના સતત ને સતત આવા ખેડૂત મિત્રોના એ અનુભવો જે છે એ જ જે છે મિત્રો કામ કરે. અમે તો માત્ર જે છે એ બીજા ખેડૂત જે ખેડૂત મિત્રો કરે છે એ બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટેનું એક માધ્યમ બન્યા છે, અમારું આમાં કાંઈ નથી. પણ ખેડૂત મિત્રો પાસેથી આપણે એક વાત જાણવા મળી જાય કે ભાઈ ડુંગળી જે છે વાવી છે
તો તમે જે છે આવી આવી વાવતો જે છે કરજો, તો આવા જ પાકો, આવા જ નવા નવા પાકો માટે મિત્રો તમે કિસાન સફર ચેનલને, એટલે કે કિસાન સફર ચેનલ કરતાં કિસાન સફર પરિવાર સાથે એ તમે જોડાઓ, જે આપણી સાથે 271,000 ખેડૂત મિત્રો જોડાયેલા છે, તો તમે પણ જે છે એ જોડાઓ, એટલે કે જોડાવા માટે એટલે કે જે એમાં લાલ અક્ષર આવે છે જે સબસ્ક્રાઇબ કરેલું એને ખાલી તમે અડી જાઓ, એટલે એ કાળા કરી નાખો અને કાળા થઈ ગયા એટલે એના પરિવારના એક સભ્ય બની ગયા, અને એના માટે તમારો વિડીયો જોતો કાયમ કંઈક નવું જોવા મળે એમ છે. આ જે છે એ તમે પણ જે છે આવું કંઈક જે છે એ નવું શીખજો, અને નવું નવું જે છે એ તમે કંઈક કરતા હોય તો અમને જે છે અમારો કોન્ટેક નંબર મિત્રો તમે લખી લો 9957 45 9 71 આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમે જે છે એ વધારાની જે છે માહિતી માટે અમનો અમારો સંપર્ક કરી શકો છો. આજે આપણને દેવસંતભાઈ અને વિનુભાઈ દ્વારા ડુંગળીના પાકની અંદર અને ખાસ કરીને કાળુંબી તૈયાર કરવામાં જે નડતી મુશ્કેલીઓમાં એ ઘણી બધી જે છે એ ડિટેલની અંદર, કારણ કે 14 વર્ષના એ જૂના અનુભવી છે અને દર વર્ષે જે છે એ આવું 10-12 વીઘામાં એ વાવેતર એને હોય જ, ત્યારે આજે વર્ષે જે છે એણે કહેવાય કે 35 વીઘાની અંદર એ આ મોગરાનું વાવેતર કરેલું છે, તો એવા અનુભવી ખેડૂતોનું આપણે માર્ગદર્શન મળ્યું છે, તમને ચોક્કસ જે છે એ ઉપયોગી થશે. મિત્રો બંને ભાઈઓનો અમે કિસાન સફરની ટીમ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, સાથે સાથે અમારા આજના અમારા કહેવાય ભાઈ ગ્રામસેવક જે ઘણા અમારા પુંજાભાઈ ટોળિયા જે આંબડી ગામના ગ્રામસેવક છે અને એ પણ અમારી સાથે આવા, પુંજાભાઈ તમારો પણ જે છે કિસાન સફરની ટીમ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખેડૂત મિત્રો, તો ખેડૂત સુખી તો બધા સુખી સાહેબ.